75મા પ્રજાસત્તા દિન નિમિત્તે પ્રવાસના હબ એવા સફેદ રણના મધ્ય હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. સફેદ રણ મધ્ય એવા ટાવર પોસ્ટ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. દેશભરમાં ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમો વડે 75મો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો હતો. તો વિશ્વના શ્રેષ્ઠ પ્રવાસન સ્થળોમાંથી એક એવા કચ્છના પ્રખ્યાત સફેદ રણ મધ્ય પણ સીમા સુરક્ષા બળ દ્વારા ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. એક તરફ આજે દિલ્હીના કર્તવ્ય પથ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય પરેડમાં ગુજરાત તરફથી ગોડો ગામની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી હતી, ત્યારે ગોડોના રણમાં પ્રજાસત્તાક દિવસની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સફેદ રણ ખાતે આવેલી ટાવર પોસ્ટ પર મુખ્ય અતિથિ તરીકે બીએસએફ અને સીઆરપીએફના પૂર્વ મહાનિર્દેશક સુજોય લાલ થાઉસનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રણોત્સવ નિમિત્તે સફેદ રણમાં પ્રવાસીઓની ભારે ભીડ રહેતી હોય છે, ત્યારે આજે રણમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ જોડાઈ દેશભક્તિના રંગે રંગાયા હતા. દેશના વિવિધ ખૂણેથી આવેલા પ્રવાસીઓ દેશપ્રેમ વર્ણવતા ગીતો પર મન મૂકીને નાચ્યા હતા, જેમાં 3 બટાલિયનના કમાન્ડન્ટ રાજકુમાર સહિત અન્ય જવાનો પણ જોડાયા હતા. દેશ વિદેશથી આવેલા પ્રવાસીઓ માટે બીએસએફ દ્વારા શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવાસીઓ સાથે આસપાસના ગામોના સ્થાનિકોએ પણ વિવિધ પ્રકારના શસ્ત્રોની જાણકારી મેળવી હતી. આ પ્રસંગે બીએસએફના જવાનો દ્વારા સફેદ રણમાં સફાઈ હાથ ધરી લોકોને સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો. રણોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓ સફેદ રણની મુલાકાત લેતા હોય છે અને રણમાં મોટા પ્રમાણમાં કચરો પણ ફેંકતા જાય છે, જે કારણે બીએસએફ જવાનોએ સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું અને રણમાં વોચ ટાવર આસપાસ સફાઈ કરાઈ હતી. જવાનોને રણમાં સફાઈ કરતા જોઈ અનેક પ્રવાસીઓ પણ આ સફાઈ કાર્યમાં જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, ચેનલ ટીવી, કચ્છ.